થઈ રહેલા પતન માટે જવાબદાર કોણ છે? દૂધ તો સરસ હતું પણ ફાટી ગયું કારણ? એને પોતાનામાં લીંબુને પ્રવેશ આપી દીધો. પાણી તો નિર્મળ હતું પણ એ કાળું બની ગયું કારણ? વહેવા માટે એણે કાળી જમીન પર પસંદગી ઉતારી દીધી. પોપટ તો શાલીન હતો પણ એ ગાળો બોલવા લાગ્યો કારણ? વ્યભિચારીના ઘરમાં રહેવાનું એને પસંદ કરી લીધું. જેનું શરૂઆતનું નામ સુયોધન હતું પણ આગળ જતાં એનું નામ દુર્યોધન પડી ગયું કારણ? મિત્ર તરીકે તેને શકુની પર પોતાની પસંદગી ઉતારી દીધી. સંદેશ સ્પષ્ટ છે. તમે મિત્ર તરીકે જો કાગડાનું, ડુક્કરનું, ગધેડાનું કે શિયાળનું પ્રતિનિધિત્વ ધરાવતા કોક પર પસંદગી ઉતારી દીધી છે તો ખાતરી રાખજો કે પતનને તમારે મળવા નહીં જવું પડે. પતન તમને સામેથી મળવા આવશે. વ્યસનના અંધકારને તમારે શોધવો નહીં પડે. વ્યસનનો અંધકાર તમને સામેથી ઘેરી વળશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આવા જ નવા વિડીયો જોવા માટે જૈન ફેક્ટ્સ એન્ડ સ્ટોરીઝની ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.